हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। आजे आपणे बनावीशुं आमळाना तेलनी रेसिपी। तो वाळने एकदम लांबा काळा ग्रोथ वधारवा અને વાળને લગતી બધી જ સમસ્યા માટે આમળાનું તેલ ખૂબ જ ફાયદાકારક છે। આમળાનું તેલ તમને માર્કેટમાં ઘણી બધી કંપનીનું મળે છે, પણ માર્કેટમાં કેમિકલવાળું તેલ હોય છે અને માર્કેટ કરતાં સસ્તું ચોખ્ખું આમળાનું તેલ આપણે ઘરે બનાવીશું। સાથે આ તેલને તમે બનાવીને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો અને આ તેલ બનાવ્યા પછી તેનો કઈ રીતના ઉપયોગ કરવો તે પણ હું તમને આગળ બતાવીશ। તો ચલો આમળાનું તેલ બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા આમળાનું તેલ બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ આમળા લીધા છે। આમળાનું તેલ બનાવવા માટે આવા ફ્રેશ આમળા હોય તેનું તેલ બનાવવું। હવે આપણે આમળાની પેસ્ટ બનાવીશું। તો આમળાને આપણે નાના નાના ટુકડામાં સમારી લેશું। તમે આમળાને ખમણીને પણ તેલ બનાવી શકો છો। આમળાને સમારો તેની પહેલા તેને ધોઈને પછી તેને કોટનના કપડાથી બરાબર કોરા કરી લેવાના, એટલે પાણીનો ભાગ ના રહે। તો આ રીતના ઠળિયાને બરાબર સાફ કરી લેશું। તમે આમળા સમારતા હો અને તમને કોઈ ડાઘ દેખાય તો તેને કાઢી નાખવાનો। તો આ રીતના નાના નાના ટુકડા કરીશું એટલે મિક્સરમાં સરસ પેસ્ટ બનશે। હવે મિક્સર જારમાં કટ કરેલા આમળા લેશું। આ પેસ્ટ બનાવવામાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો। આમળામાં પાણીનો ભાગ હોય જ છે, એટલે આમળાની પેસ્ટ પાણી વગર પણ સરસ બની જશે। તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે મેં અહીંયા લોખંડની કઢાઈ લીધી છે। તમારી પાસે લોખંડની કઢાઈ ના હોય તો તમે સ્ટીલની કઢાઈ કે એલ્યુમિનિયમની કઢાઈમાં પણ તેલ બનાવી શકો છો। તો લોખંડની કઢાઈમાં 150 ગ્રામ કોપરેલ તેલ લેશું। અહીં આપણે 300 ગ્રામ આમળા લીધા છે તો તેની સામે 300 ગ્રામ તેલ લેવાનું છે। હવે 150 ગ્રામ તલનું તેલ લેશું। 150 ગ્રામ કોપરેલ તેલ અને 150 ગ્રામ તલનું તેલ એટલે 300 ગ્રામ તેલ થયું। તલનું તેલ ગરમ હોય છે। જો તમે શિયાળા માટે આમળાનું તેલ બનાવતા હોવ તો તલના તેલનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો, અને જો તમે ઉનાળા માટે તેલ બનાવતા હોવ તો કોપરેલ તેલ વધારે લેવાનું, કારણ કે કોપરેલ તેલ ઠંડુ હોય છે। અને તમે આખા વર્ષ માટે બનાવતા હોવ તો બંને તેલનું પ્રમાણ સરખું રાખવાનું। હું અહીંયા આખા વર્ષ માટે બનાવવાની છું એટલે મેં બંને તેલનું માપ સરખું લીધું છે। હવે આ તેલ ગરમ થાય એટલે તેમાં આમળાની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દેશું। પેસ્ટ તેલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની। જ્યારે પણ તમે ગમે તે તેલ બનાવો ત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની। આમળાની પેસ્ટને તેલમાં સારી રીતના મિક્સ કરી દઈએ અને સ્લો ફ્લેમ ઉપર જ તેલ બનાવવાનું છે, એટલે તેલનું રિઝલ્ટ 100% મળશે અને તેલ પણ ઓછું બળશે। જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો તેલ તો બની જશે પણ આમળાના તત્વો પણ બળી જશે અને સાથે તેલ પણ બળી જશે। બળેલા તેલનો કોઈ જ ફાયદો નહીં થાય, એટલે જ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની। આ તેલને બનતા લગભગ 30 મિનિટ જેવો સમય લાગશે। જો તમારે વધારે ક્વોન્ટિટીમાં તેલ હોય તો વધારે સમય લાગે। અત્યારે આમળાનો કલર વ્હાઈટ છે, એ વ્હાઈટ કલરમાંથી ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેલને ઉકાળીશું। તો તમે જોઈ શકો છો આમળાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે। પહેલા પણ મેં તેલની રેસીપી મારી ચેનલ પર શેર કરેલ છે, તો તમે જોઈ લેજો। તે તેલ પણ બહુ જ સરસ બન્યું છે। તો આ રીતના હલાવતા રહીશું અને તેલને ઉકળવા દેશું।
તેલ સ્લો ફ્લેમ ઉપર ઉકળે છે ત્યાં આપણે આ તેલને વધારે ગુણકારી બનાવવા માટે તેમાં આપણે 12 નંગ બદામને ખાયણી દસ્તાથી અધકચરી વાટીને ઉમેરીશું. આ બદામને તેલમાં ઉમેરીશું એટલે તેલ ઉકળવાની સાથે બદામમાંથી પણ તેલ રિલીઝ થશે. બદામમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, તેથી વાળને એકદમ સિલ્કી પણ બનાવે છે. બદામ ઉમેરવાથી તમારે જે 2 મોઢાવાળા વાળ હશે તો તે પ્રશ્ન બિલકુલ સોલ્વ થઈ જશે. તો આમળાના તેલમાં થોડી બદામ જરૂર ઉમેરજો. થોડું તેલ ઉકળી જાય પછી જ બદામને ઉમેરીશું. જેને વાળ સફેદ થતા હોય તેને ખાસ આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. સફેદ વાળને કાળા કરવાનું કામ આમળાનું તેલ કરે છે. તો તમે જોઈ શકો છો આમળાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને ઠંડુ થવા દઈશું. હજી આમળાનો કલર થોડોક ડાર્ક થઈ જશે કારણ કે આપણે આ જ કડાઈમાં તેલને ઠંડુ થવા દઈશું અને કડાઈ હજી ગરમ છે એટલે. તેલમાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આમળામાં બિલકુલ પાણીનો ભાગ ના રહે. જો પાણીનો ભાગ રહી જશે તો થોડા સમયમાં તેલમાં વાસ આવી જશે. હવે તેલને બજાર જેવું સુગંધી બનાવવા માટે તેમાં આપણે થોડું કપૂર ઉમેરીશું. ગેસની ફ્લેમ બંધ કરીને જ કપૂર ઉમેરવાનું. તો કપૂરને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તેલ સરસ ઠંડુ થઈ ગયું છે તો હવે તેને આપણે ગાળી લઈશું. તો તેના માટે બાઉલ ઉપર ગરણો રાખીશું અને ગરણામાં મલમલનું ડબલ કાપડ રાખીશું. આ રીતના બધું તેલ આપણે કપડા ઉપર લઈ લેશું. હવે બધી બાજુથી કપડાને ભેગું કરીને આ રીતના પ્રેસ કરીને તેલને ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું એકદમ સરસ કેમિકલ વગરનું તેલ તૈયાર થઈ ગયું છે. તો અત્યારે આમળાની સિઝન છે તો તમે જરૂર એક વખત ટ્રાય કરજો. આમળાના તેલનો ઉપયોગ કરવાથી ખોડો ઉંદરી જડમૂળથી નાબૂદ થઈ જશે અને નાની ઉંમરમાં થતા સફેદ વાળ અટકી જશે. બદામથી 2 મોઢાવાળા વાળનો પ્રોબ્લેમ હોય તો તે પણ દૂર થશે અને વાળ એકદમ સિલ્કી બનીને ચમકીલા બની જશે. તો તેલ સરસ ગળાઈ ગયું છે. તેલ ગાળીને આ જે આમળાનો પલ્પ છે તેને ફેંકી ના દેતા. તમારા ઘરમાં ફૂલ છોડના કુંડા હોય છે તો તેમાં નાખશો એટલે ખાતર જેવું કામ આપશે. તો તૈયાર છે એકદમ નેચરલ આમળાનું તેલ. જો તમારે કપૂર ના ઉમેરવું હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ કપૂરથી વાળ એકદમ ચમકીલા બનશે. આમળાના તેલને તમે બોટલમાં ભરીને વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો અને આ તેલને રાત્રે સૂતા પહેલા પાથીએ નાખીને 5 મિનિટ આંગળાના ટેરવાથી મસાજ કરવાનું. મસાજ કરીને તમે ઓવરનાઇટ રાખશો અને સવારે તમે સારી કંપનીના શેમ્પૂથી વાળને વોશ કરશો એટલે તમારા વાળ ખૂબ જ સરસ થઈ જશે. તો તમારા વાળને પણ તમારે લાંબા કાળા અને સિલ્કી બનાવવા હોય તો જરૂર એક વખત ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.